નમસ્કાર મિત્રો, કેમ છો આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ। આજે હું એકદમ જલ્દીથી બની જાય એવી રેસીપી લઈને આવી છું અને દરેકના ઘરમાં આ રેસીપી તમે બહારથી મંગાવતા જ હોવ છો, તો હવે બહારથી મંગાવવાનું બંધ કરી દો અને ઘરે જ બનાવવાનું ચાલુ કરો। એકદમ ઝડપી બની જાય છે અને એવી સરસ રેસીપી છે, એનું નામ છે ખાખરા। આપણા જીરા ખાખરા ઘરમાં રહેલા સામાનથી જ બને છે। ચાલો તો આપણે રેસીપી સ્ટાર્ટ કરી લઈએ। સૌપ્રથમ અહીંયા મેં એક બાઉલમાં ઘઉંનો લોટ ચાળવીને લીધેલો છે, 1 વાટકા જેટલો। ત્યાર પછી આપણે એક નાનો વાટકો એટલે કે જે ઘઉંનો લોટ લીધો છે એનાથી અડધું આપણે બેસન એડ કરવાનું છે। ત્યાર પછી આપણે એની અંદર થોડી ચપટી જેટલી હળદર એડ કરી લઈશું। જો તમે તીખું ખાતા હો તો થોડાક તીખા માટે આપણે થોડુંક સ્વાદ અનુસાર મરચું એડ કરી લેવાનું છે। તમારે વધારે તીખું જોઈતું હોય તો તમે વધારે તીખું કરી શકો છો। ત્યાર પછી મેં અહીંયા જીરું એડ કર્યું છે અને અહીંયા 1 ચમચી જેટલો અજમો હાથથી આ રીતે પ્રેસ કરીને જો અજમો નાખશો તો સરસ એનો સ્વાદ આવે છે। સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લેવાનું છે। અહીંયા 2 ચમચી જેટલું આપણે તેલ એડ કર્યું છે। તેલ મેં અહીંયા સૂર્યમુખીનું એડ કર્યું છે, તમે ગમે તે તેલ યુઝ કરી શકો છો। આ બધું જ આપણે મિક્સ કરવાનું છે અને જે રીતે આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એ રીતે જ આપણે લોટ બાંધવાનો છે। અહીંયા આપણો લોટ બાંધીને રેડી થઈ ચૂક્યો છે। આપણે આને 5 થી 10 મિનિટ સુધી સાઈડ પર ઢાંકીને મૂકી દઈશું। 10 મિનિટ પછી આપણો લોટ સરસ સોફ્ટ થઈ ગયો છે। આપણે એને થોડો મસળી લઈશું। ત્યાર પછી આપણે એને નાના નાના લુવા કરી લેવાના છે। તમે હાથથી આ રીતે જેટલો તમને લુવો જોઈએ એટલો તમે એ કરી શકો છો, પણ જો નાના ખાખરા બનાવો તો સરસ પાતળા બનશે। આ રીતે આપણે બધા જ લુવા રેડી કરી લેવાના છે। મેં અહીંયા બધા જ લુવા રેડી કરી ચૂક્યા છે, તમે જોઈ શકો છો। ત્યાર પછી આપણે એને વણવાના છે। અહીંયા આપણે એકદમ એને પાતળા વણવાના છે અને જો તમારે અટામણ માટે ઘઉંનો લોટ જોઈતો હોય તો તમે એડ કરી શકો છો। આપણે બને એટલા પાતળા વણવાના છે। આપણા ખાખરા આ રીતે વણાઈ જાય એટલે આપણે એક ડીશ કાં તો પછી તમારી પાસે જે કંઈ ધારવાળું હોય એ તમે મૂકી શકો છો અને આપણે આ રીતે ખાખરા પર મૂકીને સાઈડ પરથી આપણે કટ કરી લેવાનું છે, એટલે સરસ તમારો એવો ગોળ શેપ આવી જશે અને એકદમ બહાર મળે છે એવા જ શેપમાં તમારા ખાખરા મળશે। દેખો, લાગે છે ને એકદમ બહાર જેવા જ ખાખરા। આ રીતે આપણા બધા ખાખરા રેડી કરી લેવાના છે। અહીંયા આપણે જે રોટલી શેકવાની તવી આવે છે એની પર આપણે એક ખાખરો એડ કરવાનો છે। ત્યાર પછી આપણે એને થોડી વાર શેકાયા પછી આપણે એને બીજી સાઈડ શેકવાનો છે। તમે આને રૂમાલથી પણ જે કિચન ટાવલ આવે છે એનાથી પણ તમે પ્રેસ કરીને એને શેકી શકો છો। આ રીતે આપણે રૂમાલથી જો એને ફેરવતા જઈશું તો એ ફૂલે ને અને સરસ ક્રન્ચી થશે। અહીંયા આપણા ખાખરા બનીને રેડી થઈ ચૂક્યા છે। આપણે એને બધી જ રીતે આ રીતે શેકી લેવાના છે। ચાલો તો આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ। અહીંયા મેં બધા જ ખાખરા રેડી કરી ચૂકી છું। ખૂબ જ એવા ટેસ્ટી અને જલ્દીથી બની જાય એવી રેસીપી છે। જો તમને આ મારા ખાખરા જીરા ખાખરાની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આવા જ વિડીયો જોવા માટે મારી સાથે મારી ચેનલ સાથે જોડાઈ રહો। થેન્ક યુ ફોર વોચિંગ।